નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે છો અમિત તન્ના સાથે. મિત્રો, આપણે નવી સિરીઝ બાયોલોજી ઇન 30 ડેઝના આજના 26મા દિવસે તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 25 દિવસોમાં આપણે ઘણા બધા પ્રશ્નો તૈયારી કરી લીધી છે. આપણું છેલ્લું વીક છે, બરાબર છે મિત્રો. આજના પ્રશ્નોની શરૂઆત કરીએ એ પહેલા ફટાફટ આપણા સૂચનોના ઉપર ધ્યાન આપી દેજો, એને ફોલો કરતું રહેવાનું છે, બરાબર. અને મિત્રો, વાત કરીએ આજના પ્રશ્નોની, તો આજે ટોટલ 5 પ્રશ્નો સિલેક્ટ થયેલા છે. તેમાંથી 3 પ્રશ્નો આપણા ચોક્કસ સિન્ડ્રોમ વાળા છે, બરાબર છે. અને બંને જે ચેપ્ટર છે આપણા આનુવંશિકતાના તેમાંથી લીધેલા છે, બરાબર. અને છેલ્લો પ્રશ્ન છે તે આપણો કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન છે, જે તમારે MCQ માટે કામ આવશે. ક્લિયર? તો શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો જે પહેલો પ્રશ્ન છે તે છે આનુવંશિકતાના અને ભિન્નતાના સિદ્ધાંતોમાંથી. તો સૌપ્રથમ જે પ્રશ્ન લખી શકાય એ પ્રકારે છે કે લિંગ સંકલિત પ્રચ્છન્ન જનીનોની ખામી દ્વારા કયા સિન્ડ્રોમ શક્ય બને છે તે જણાવી રંગઅંધતા વિશે ડિટેલ સમજાવો. એટલે કે તમારે અહીં માર્કિંગ સ્કીમ પ્રમાણે જોઈએ તો 3 ગુણનો પ્રશ્ન થયો. આમ જોઈએ તો 2 ગુણમાં અલગથી એક સિન્ડ્રોમ પૂછી શકાય, બરાબર છે. તો તમારે અહીં લિંગ સંકલિત પ્રચ્છન્ન જનીનની ખામીથી કયા કયા રોગ થાય છે એ લખવાનું છે. તો એમાં તમારે 2 નામ લખવા પડશે. એક છે હિમોફિલિયા, બીજું રંગઅંધતા, બરાબર. ઓકે. અને ત્યારબાદ 2 ગુણના પ્રશ્ન તરીકે જે રંગઅંધતા લખવાનું થાય તો રંગઅંધતાની બધી જ માહિતી તમારે લખવી પડે કે કયા પ્રકારના જનીનની ખામીથી થાય છે. પહેલી વાત તો એ લખવાની છે. ત્યારબાદ તેમાં કયા લક્ષણો જોવા મળે છે, કયા પ્રકારના શંકુ કોષોની ખામીને કારણે શક્ય બને છે, બરાબર છે. ત્યારબાદ કેટલા % નર અને કેટલા % માદામાં તે જોવા મળે છે. તો આવા ચોક્કસ લક્ષણો ધરાવતી જે વિગત છે તે તમારે લખવી પડશે, બરાબર છે. અને મિત્રો, આ પ્રશ્નમાંથી જે અગત્યના MCQ પ્રકારના પ્રશ્નો મળે છે તો તેનું લિસ્ટ પણ અહીં આપ્યું છે, એ પણ તૈયાર કરી લેજો. ઓકે. વાત કરીએ મિત્રો બીજા પ્રશ્નની, તો વેરી સિમ્પલ. નોંધ લખો ફિનાઇલકીટોન્યુરિયા, 2 ગુણનો પ્રશ્ન છે. મિત્રો, અહીં તમારે ફિનાઇલકીટોન્યુરિયા છે એ કયા પ્રકારની ખામી છે પેલા દર્શાવવું પડે, એટલે કે દૈહિક પ્રચ્છન્ન ખામી છે, બરાબર. ત્યારબાદ એ રોગમાં શું થાય છે, બરાબર છે, એ દર્શાવવું પડે. એ રોગ કયા પ્રકારની ખામી થઈ કે જેને કારણે કયા ઉત્સેચકની ગેરહાજરી બને છે, અને આ ઉત્સેચકની ગેરહાજરીને કારણે શરીરમાં શું ફેરફાર થાય છે એ દર્શાવવા પડે, બરાબર. દાખલા કે ફિનાઇલ એલેનિન ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચકની ખામી છે તો તેને કારણે શું શક્ય બને છે, તો તેની બધી વિગત તમારે આપવી પડે અને એ રોગના લક્ષણો દર્શાવવા પડે, બરાબર છે. તો એના થશે 2 ગુણ. અને એમાંથી જે અગત્યના MCQ પ્રકારના પ્રશ્નો મળે છે તેનું લિસ્ટ બાજુમાં આપ્યું છે. ક્લિયર? ત્રીજો પ્રશ્ન જોઈએ તો ત્રીજો પ્રશ્ન પણ એ જ પ્રકારનો છે. નોંધ લખો સિકલ સેલ એનિમિયા. મિત્રો, આની માર્કિંગ સ્કીમ જોઈએ તો આ પ્રશ્નને 2 ગુણમાં પૂછવું હોય તો કઈ રીતે લખી શકાય. તો સૌપ્રથમ તમારે સિકલ સેલ એનિમિયામાં તો તે પણ દૈહિક પ્રચ્છન્ન ખામી છે દર્શાવવું પડે, બરાબર છે. ત્યારબાદ તેમાં જે ગ્લોબિન શૃંખલા છે, હિમોગ્લોબિનના બંધારણની જે ગ્લોબિન શૃંખલા છે તો કઈ શૃંખલામાં ફેરફાર થાય, કયા અનુક્રમ પર ફેરફાર થાય છે, શું ફેરફાર થાય છે, એ બધું જ દર્શાવવું પડે, બરાબર છે. ત્યારબાદ એની રેખાકૃતિ જો આવડતી હોય તો તે પણ 0.5 ગુણમાં તમે દોરી શકો છો, બરાબર. અને સિકલ સેલ એનિમિયામાં શું રોગમાં લક્ષણ જોવા મળે છે એ પણ તમે દર્શાવી શકો. તો આ પ્રકારની જે ચોક્કસ માહિતી ટેક્સ્ટ બુક આધારે તમારે મુદ્દા પાડીને લખવાની થશે. તો તેના મળશે તમને 2 ગુણ, બરાબર. અને મિત્રો, આ પ્રશ્નમાંથી જે અગત્યના MCQ પ્રકારના પ્રશ્નો મળે છે તો તેનું લિસ્ટ પણ બાજુમાં આપ્યું છે, એ પણ તૈયાર કરી લેજો. ઓકે મિત્રો, વાત કરીએ આજના ચોથા પ્રશ્નની. જે મોટો પ્રશ્ન છે 3 ગુણનો છે, બરાબર છે. આમ જોઈએ તો તે 4 ગુણના પ્રશ્ન તરીકે પૂછી શકાય, પરંતુ આનુવંશિકતાનો આણ્વીય આધાર તે ચેપ્ટરનો ગુણભાર 3 હોવાથી તો તેને અમે 3 ગુણના પ્રશ્ન તરીકે લીધેલ છે. પ્રશ્ન બહુ અગત્યનો છે. DNA કુંતલનું પેકેજિંગ આકૃતિ સહ વર્ણવો, બરાબર. તો મિત્રો, સૌપ્રથમ આની માર્કિંગ સ્કીમ પ્રમાણે વાત કરીએ તો DNA કુંતલના પેકેજિંગ માટે તમારે સૌપ્રથમ ન્યુક્લિયોઝોમની માહિતી આપવી પડે કે ન્યુક્લિયોઝોમની રચના કઈ રીતે થઈ, બરાબર છે. ત્યારબાદ આ ન્યુક્લિયોઝોમની રચના થઈ જાય ત્યારબાદ એમાં જે DNAની લંબાઈ આધારિત જે માહિતી આપી છે કે DNAની લંબાઈ 2.2 મીટર હોય એક કોષમાં સમાયેલી, બરાબર છે. તો કઈ રીતે મળે છે એનું સૂત્ર તમારે દર્શાવવું પડે. ત્યારબાદ આગળ વધીએ તો તેમાં જે ક્રોમેટિનની રચના કઈ રીતે બને છે તે પણ દર્શાવવી પડે, કે જેમાં હિસ્ટોન પ્રોટીનનું બંધારણ છે તે દર્શાવવું પડે. ત્યારબાદ એમાંથી નોન હિસ્ટોન પ્રોટીનની છે જે કઈ રીતે રચાય છે, બરાબર છે. તો આ રીતે રંગસૂત્રની રચના કઈ રીતે થાય છે એ તમારે આખું જ દર્શાવવું પડશે, બરાબર છે. આકૃતિ પર ટેક્સ્ટ બુકમાં આપી છે પણ દર્શાવી શકાય તો તેના મળશે તમને 3 ગુણ, બરાબર છે. મિત્રો, આના માટે પણ ચોક્કસ વિડીયો બનાવેલો છે. એ તમારી ટેક્સ્ટ બુકમાં જે તમારે ચેપ્ટરની ઉપર QR કોડ આપેલો છે એ QR કોડ સ્કેન કરશો તો તમારી દીક્ષા એપ્લિકેશનમાં મારો જ વિડીયો તે ખુલશે, બરાબર છે. તો એ વિડીયો તમારે આખો જોઈ અને તૈયાર કરવાનો છે, બરાબર છે. તમારી ટેક્સ્ટ બુકમાં જે ફ્રન્ટ પેજ ઉપર ચેપ્ટરના પહેલા પેજ ઉપર જે QR કોડ આપેલ છે એ સ્કેન કરવાનો છે. દીક્ષા એપ્લિકેશનમાં DNA કુંતલનું પેકેજિંગ જે છે એ વિડીયો તમારે જોવાનો થશે,
બરાબર છે, એમાં બધી જ માહિતી વિસ્તારપૂર્વક સમજાવેલી છે, તો એમાંથી તૈયાર કરી લેજો. ક્લિયર? અને મિત્રો આ પ્રશ્નમાંથી જે અગત્યના MCQ પ્રકારના પ્રશ્નો મળે છે તેનું લિસ્ટ અહીં આપ્યું છે, તો એ પણ ખાસ તૈયાર કરી લેજો. ઓકે. અને મિત્રો આજનો છેલ્લો 5મો પ્રશ્ન એટલે કે કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન. બરાબર છે મિત્રો, આનુવંશિકતાનો આણ્વીય આધાર કે જેમાં DNA RNA ની શૃંખલાની માહિતી આપી છે એના આધારે આ 2 પ્રશ્નો બનાવેલા છે. બરાબર છે, આ બંને પ્રશ્નોનો વ્યવસ્થિત અભ્યાસ કરી શૃંખલા કઈ રીતે રચાય છે એના આધારે તમારે ઉત્તર આપવાના થશે. એકદમ કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન છે. આવા પ્રશ્નો નીટમાં પૂછાયેલા છે, પૂછી શકાય તેવા પણ છે કે જેને કારણે શૃંખલા કઈ રીતે રચાય છે, 5' to 3' કઈ રીતે ગોઠવણી થાય છે તે તમને આવડી જાય એટલા માટે આ પ્રશ્ન આપેલ છે. બરાબર છે, તો મિત્રો આજ પૂરતું આટલું જ રાખીએ છીએ. આવતીકાલે ફરીથી નવા પ્રશ્નો સાથે મળશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.